हेलो विद्यार्थी मित्रों, आज આપણે સ્વાધ્યાય 2.3 જોવાનો છે। સ્વાધ્યાય 2.3 જોતા પહેલા આપણે સ્વાધ્યાય 2.1 યાદ કરી લઈએ। સ્વાધ્યાય 2.1 માં શું હતું? સમીકરણો ઉકેલવાના હતા, પણ એની અંદર આપણે શું હતું કે ભાઈ બરાબરની એક જ બાજુ ચલ હતા। પણ હવે જે આપણે સ્વાધ્યાય 2.3 માં જોવાના છે એ દાખલામાં કેવું હશે? સમીકરણની બંને બાજુ ચલ હશે, એને ઉકેલવાના છે, બરાબર। તો આપણે સ્વાધ્યાય 2.3 જોઈએ તેમાં આપણને પ્રશ્ન શું કીધો છે કે નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો। પ્રશ્ન નંબર 1 જોઈએ। પ્રશ્ન નંબર 1 માં શું કીધું છે? 3x બરાબર 2x વત્તા 18। તો જો આમાં આપણે શું કરવાનું છે? ચલની કિંમત શોધવાની છે, એટલે કે આપણે સમીકરણને ઉકેલવાનું છે। સમીકરણને ઉકેલવું એટલે શું કે સમાન બરાબરની બંને બાજુ કેવી હોવી જોઈએ? સમાન। બરાબર સમાન લાવવા માટે આપણે શું કરવાનું છે? x ની કિંમત શોધવાની છે। તો x ની કિંમત શોધવા માટે શું કરશું? પહેલા તો ચલવાળા પદ એક બાજુ, ચલ વગરના પદ એક બાજુ। તો જો અહીંયા ચલવાળું પદ છે, અહીંયા ચલવાળું પદ છે, તો આપણે કયા પદને કઈ બાજુ લઈ જશું એ કઈ રીતે આપણને ખબર પડશે? તો જે બાજુ x નો સહગુણક મોટો હોય એ બાજુ આપણે x વાળા પદને ભેગા કરવાના, એટલે કે ચલવાળા પદ આપણે ક્યાં ભેગા કરવાના? કે જ્યાં ચલનો સહગુણક કેવો હોય? વધારે હોય એવો, બરાબર। તો આપણે જોઈએ તો આપણે જુઓ, આમાં એક ચલનો સહગુણક કેટલો છે? 3। આમાં કેટલો છે? 2। તો આમાં વધુ કયો કહેવાય? 3। એટલે આપણે 2x ને કઈ બાજુ લાવશું? આ બાજુ। તો શું થશે? 3x અહીંયા પ્લસ 2x છે, આ બાજુ આવશે તો શું થશે? માઇનસ। તો માઇનસ 2x બરાબર કેટલા આવશે? 18। તેથી આપણને x બરાબર શું મળશે? 3x માંથી 2x જાય એટલે કેટલા આવશે? x બરાબર કેટલા મળ્યા? 18, બરાબર। તો આપણને ચલની કિંમત મળી ગઈ। પછી આપણને શું કીધું હતું કે નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો, એટલે કે આપણને ઉકેલ મળી ગયો। પછી શું કીધું? અને જવાબ ચકાસો। જવાબ ચકાસવાનો મતલબ શું કે આ ડાબી બાજુ બરાબર જમણી બાજુ છે કે નહીં એ આપણે જાણવાનું છે। તો જુઓ આપણે ચકાસણી કરીએ, બરાબર। તો આપણે પહેલા ડાબી બાજુ લઈએ, તો ડાબી બાજુ બરાબર શું છે? 3x એટલે 3 ની જગ્યાએ x ની કિંમત મૂકો તો કેટલી થશે? 18। તો 3 ગુણ્યા 18 એટલે કેટલા થશે? 3 ગુણ્યા 18 એટલે કેટલા? 54 થશે, બરાબર। હવે આપણે જમણી બાજુ લઈએ તો જવાબ બરાબર શું છે? 2x વત્તા 18, જેની અંદર આપણે x ની જગ્યાએ શું મૂકવાનું છે? 18, એટલે 2 ગુણ્યા 18 વત્તા 18। તો 2 ગુણ્યા 18 એટલે 2 18 એટલે કેટલા થશે? 36 વત્તા 18, 36 વત્તા 18 કેટલા થશે? 54। તો જુઓ આપણને ડાબા બરાબર જબા છે કે નહીં? બરાબર, આને બરાબર શું છે? ડાબા। તો જુઓ આપણે સાચું પડ્યું કે ન પડ્યું? એટલે આપણી ચકાસણી થઈ, બરાબર। હવે આપણે પ્રશ્ન નંબર 2 પ્રશ્ન નંબર 2 માં શું કીધું છે કે ભાઈ 5t - 3 = 3t - 5। તો જુઓ આપણે શું કરવાનું? પહેલા તો ચલવાળા પદ એક બાજુ, ચલ વગરના પદ બીજી બાજુ, બરાબર। તો આપણે જો ચલવાળા પદ બંને બાજુ છે, હવે આ ચલવાળા પદને આ બાજુ લાવવું કે આ ચલવાળા પદને આ બાજુ લાવવું એ આપણે નક્કી કરવાનું છે, બરાબર। તો જો તમે કરો કંઈ પણ એ ચાલે, પણ આપણે સરળતા માટે શું કરશું? જેનો સહગુણક ઓછો હશે એને આપણે બરાબરની બીજી બાજુ લઈ જઈશું। તો જો અહીંયા t નો સહગુણક કેટલો છે? 5। અહીંયા t નો સહગુણક કેટલો છે? 3। તો મોટો કોણ? 5, એટલે આપણે આ 3t ને કઈ બાજુ લાવશું? ડાબી બાજુ, બરાબર। તો 5t, હવે આ પ્લસ 3t છે એ સામેની બાજુ જાય એટલે કેવી થશે? માઇનસ 3t = આ -5 તો એમના એમ, પછી આ -3 છે સામેની બાજુ લઈ જવાના, બરાબર। એટલે +3, આ -3 ને સામેની બાજુ શા માટે લઈ જવાના? કેમ કે આપણે ચલવાળા પદ એક બાજુ અને ચલ વગરના પદ એક બાજુ એવી રીતે લખતા હતા એટલે, બરાબર। હવે જુઓ આગળ, તો 5t માંથી 3t જાય એટલે કેટલા આવશે? 2t = -5 વત્તા 3 એટલે કેટલા થશે? -2। તો આપણને t બરાબર શું મળશે? અહીંયા 2 ગુણાકારમાં છે, સામે બાજુ જશે એટલે ભાગાકારમાં, એટલે -2/2 એટલે કેટલા આવશે? -1। તો આપણે t બરાબર કેટલા મળ્યા? -1। હવે આપણને શું કીધું હતું? ચકાસણી કરવાનું, તો આપણે ચકાસણી કરીએ, બરાબર। ચકાસણીમાં આપણે પહેલા સૌપ્રથમ લઈએ ડાબી બાજુ। ડાબી બાજુ બરાબર શું છે? 5t - 3, જ્યાં t બરાબર કેટલા છે? -1। તો 5 ગુણાકારમાં -1 - 3, 5 ગુણ્યા -1 કરો એટલે કેટલા આવશે? -5 - 3, -5 - 3 કેટલા થશે? -8। હવે આપણે જમણી બાજુ લઈએ તો જવાબ બરાબર શું લખાય? 3t - 5, t બરાબર શું છે? -1। તો 3 ગુણ્યા -1 -5, 3 ગુણ્યા -1 કરો એટલે કેટલા આવશે? -3 - 5, એટલે -3 - 5 કેટલા થશે? -8, બરાબર શું છે? આપણી ડાબી બાજુ છે। તો જુઓ બરાબર છે, ડાબા બરાબર જબા થઈ ગયું, ખબર પડી વિદ્યાર્થી મિત્રો। હવે આપણે પ્રશ્ન નંબર લઈએ 3। કયો પ્રશ્ન નંબર 3 માં ત્રીજા દાખલામાં શું કીધું? 5x + 9 =
5 + 3x। તો જો આપણે હવે કયા ચલને કઈ બાજુ લઈ જઈશું વિચારો તમે। આપણે શું કરીશું તો કે આ જે 3x છે એને આ બાજુ લાવશું। શા માટે? કેમ કે અહીંયા x ના સહગુણકમાં શું છે 5 અને અહીંયા x ના સહગુણકમાં શું છે 3 બરાબર। તો જુઓ આ 3 ને આ બાજુ લઈ જશું 3x ને તો આ બાજુ આવશે એટલે કેવા થશે માઈનસ, એટલે 5x - 3x બરાબર। આ 5 તો એમના એમ, આ માઈનસ +9 છે સામેની બાજુ થશે એટલે માઈનસ, તો -9। જો 5x માંથી 3x જાય એટલે કેટલા આવશે 2x બરાબર। 5 માંથી 9 જાય એટલે કેટલા આવશે -4। તો આપણને x બરાબર શું મળશે -4/2 એટલે કેટલો આવશે -2। તો આપણને x બરાબર શું મળ્યું -2। હવે આપણે શું કરવાનું છે ચકાસણી કરવા માટે આપણે શું કરવાનું ડાબી બાજુને જમણી બાજુને સરખાવવાની। તો આપણી ડાબી બાજુ બરાબર શું છે 5x + 9 જ્યાં x બરાબર કેટલા છે -2 એટલે 5 × -2 + 9। તો 5 × -2 કરો એટલે કેટલા આવશે -10 + 9 -10 + 9 એટલે કેટલા થશે -1। હવે આપણે શું કરવાનું જમણી બાજુ બરાબર શું છે 5 + 3x। તો જુઓ 5 + 3 × -1 3 × -2 3 × -2 કરશો એટલે -6। 5 - 6 5 માંથી 6 જાય તો કેટલા આવશે -1 બરાબર શું છે ડાબી બાજુ। ખબર પડી વિદ્યાર્થી મિત્રો? હવે આવી જ રીતે આ આખું સ્વાધ્યાય ગણવાનું છે। તો તમારે પ્રશ્ન નંબર 4 થી પ્રશ્ન નંબર 9 જાતે કરવાના છે। જો તમને કોઈ ડાઉટ હોય તો તમે મને નીચે કોમેન્ટમાં જણાવજો, તો હું તમને આગળના વિડીયોમાં તમને એ પ્રશ્ન સોલ્વ કરાવી દઈશ। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો।